એજ્યુકેશન ઉચ્ચતર પ્રાથમિક શાળા વિભાગથી હું રાયમા સિકંદર આજે ધોરણ 7 વિષય ગણિત એકમ અપૂર્ણાંક સંખ્યાઓ વિશે આપણે અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, એના પહેલા આપણે ભાગ 1 માં આપણે વિવિધ દાખલાઓ જોઈ ગયા છીએ યુનિટ 2 ના। એટલે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જાતનો ડાઉટ તમને વિભાગ 1 માં હોય તો તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો, જેથી તમારો જે તે ડાઉટ અમે સોલ્વ કરી શકીએ। ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ નંબર 2 અપૂર્ણાંક સંખ્યાઓ અને દશાંશ સંખ્યાઓ વિશેના અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, આપણો આ વિડીયો શરૂ કરતા પહેલા અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો અને અમારા ચેનલને બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા માટે ફેસબુક દ્વારા, ઇન્સ્ટા દ્વારા અને વિવિધ સોશિયલ મીડિયા દ્વારા અમારા વિડીયોને જરૂરથી શેર કરજો। વિદ્યાર્થી મિત્રો, આજે આપણા લેક્ચરમાં કયા કયા મુદ્દાઓની ચર્ચા કરીશું તેના વિશે આપણે જોઈ લઈએ। સૌથી પહેલા આપણે વ્યસ્ત સંખ્યાઓ એટલે શું અને વ્યસ્ત સંખ્યાઓ કેવી રીતે બને છે એના વિશે અભ્યાસ કરીશું। ત્યારબાદ અપૂર્ણાંકનો પ્રાકૃત સંખ્યા વડે ભાગાકાર કેવી રીતે થાય છે, ત્યારબાદ અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે કેવી રીતે ભાગાકાર થાય છે, આ મુદ્દાઓ વિશે આપણે વિગતવાર અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, અમારા સાથે તમે જોડાયેલા રહો। અમે તમને આ ત્રણેય મુદ્દાઓ વિશે આપણે વિગતવાર અભ્યાસ કરીશું। સૌથી પહેલા આપણે જાણીએ કે વ્યસ્ત સંખ્યાઓ કોને કહેવાય છે અને વ્યસ્ત સંખ્યાઓ કેવી રીતે બને છે। જો બે સંખ્યાનો ગુણાકાર કરતા જો 1 મળે જવાબ, તો તેવી સંખ્યાઓને એકબીજાના વ્યસ્ત સંખ્યાઓ કહેવામાં આવે છે। એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ। 3 ગુણ્યા 1/3। અહીં શું થાય? અંશ અને છેદ આ બંને સંખ્યાઓ શું થાય? ઉડી જાય, બંને સંખ્યાઓ સરખી છે। અથવા તો 3 ગુણ્યા 1 કરીએ એટલે જવાબ શું આવે? 3। એટલે 3 અને 3 ઉડી જશે, એટલે આપણે જવાબ શું મળે છે? જવાબ આપણને મળે છે 1। આમ વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ સંખ્યાનો વ્યસ્ત ગોતીશું। સરળ ભાષામાં કહું તો 3 નો વ્યસ્ત શું થાય? તો 3 નો વ્યસ્ત થાય છે 1/3। 4 નો વ્યસ્ત શું થાય? તો 4 નો વ્યસ્ત થાય છે 1/4। 5 નો વ્યસ્ત શું થાય? તો 5 નો વ્યસ્ત થાય 1/5। અને 1/5 નો વ્યસ્ત થાય 5। 1/3 નો વ્યસ્ત થાય 3। 1/4 નો વ્યસ્ત થાય 4। તેથી 3 નો વ્યસ્ત શું થાય? 3 નો વ્યસ્ત થાય છે 1/3। એવી જ રીતે 1/3 નો વ્યસ્ત શું થાય? તો 1/3 નો વ્યસ્ત થાય છે 3। વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ લેવી કે 0 નો વ્યસ્ત હોતો નથી, કારણ કે શૂન્ય કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર થતો નથી। શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે આપણે ગુણાકાર
અને વિદ્યાર્થી મિત્રો, બીજી એક નોંધ લેવી કે એકનો વ્યસ્ત હંમેશા એક જ થાય છે, એકનો વ્યસ્ત બીજું કાંઈ મળતું નથી. તો આ બે નોંધ તમારે ખાસ વ્યસ્ત સંખ્યાઓની અંદર તમારે ખાસ ધ્યાનમાં લેવાની છે. એક તો શૂન્યનો કોઈ દિવસ વ્યસ્ત હોતો નથી અને એકનો વ્યસ્ત હંમેશા એક જ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બે બાબતો તમારે ખાસ તમારા નોંધમાં લેવી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણા બીજા મુદ્દા તરફ આપણે આગળ વધીએ. આપણો બીજો મુદ્દો છે અપૂર્ણાંકનો પ્રાકૃત સંખ્યા વડે ભાગાકાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દા વિશે આપણે વિગતવાર સમજણ મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંક અને પ્રાકૃતિક સંખ્યા વડે ભાગાકારો કરવા માટે પ્રાકૃત સંખ્યાનો વ્યસ્ત કરી અને ગુણાકાર કરવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ બાબતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં 2/3 એક અપૂર્ણાંક સંખ્યા છે, જ્યારે એની સાથે ભાગાકારમાં આવતી સંખ્યા એટલે કે 4/1 એ 4/1 સંખ્યા એક પૂર્ણ સંખ્યા છે. હવે આપણે શું કરવાનું છે? તો 4/1 નું વ્યસ્ત કરી નાખશું. એટલે એનું વ્યસ્ત શું થાય? 1/4. હવે 1/4 નો વ્યસ્ત કરી અને અપૂર્ણાંક સંખ્યા સાથે આપણે ગુણાકાર કરવાનું રહેશે. કેવી રીતે થશે? તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે 2 અને 1 નો ગુણાકાર કરીશું. એટલે જવાબ શું મળે આપણને? 2 મળે. એવી જ રીતે 3 અને 4 નો ગુણાકાર કરીશું. જવાબ શું મળશે? 12. આમ આપણને અપૂર્ણાંકનો પૂર્ણ સંખ્યા વડે ગુણાકાર કરીશું. હવે આપણે અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે ભાગાકાર કેવી રીતે થાય તે આપણે અપૂર્ણાંક સાથે ભાગાકારો કરવા માટે અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ બાબતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજણ મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં એક ઉદાહરણ આપેલું છે 2/5 ભાગ્યા 3/4. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે 2/5 ને એમને એમ જ મૂકી દઈએ અને એની સાથે આવેલ સંખ્યા 3/4 છે એનું આપણે વ્યસ્ત કરી નાખીએ. તો વ્યસ્ત શું થાય એનું? 3/4 નું. તો 3/4 વ્યસ્તનું 4/3 એ એનું વ્યસ્ત થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે પહેલા ગુણાકાર કરતા હતા એમ ગુણાકાર કરવાનો. એટલે કે 2 × 4 = 8 થાય. એવી જ રીતે આપણે 5 × 3 = 15 થાય. આમ આપણે અપૂર્ણાંક સંખ્યા વડે ગુણાકાર